નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? મજામાં? હું છું આપનો દોસ્ત કમલેશ મોદી મોરબીથી. દોસ્તો, આપણે જે ગણપત કાકાના જે ગોટા ખાવા માટે પહોંચી ગયા છે, જે અહીંયા બટાકાના વડા બનાવી રહ્યા છે, તો એ આજે કેવા વડા બનાવી રહ્યા છે અને બહુ જૂના છે. અને આ જગ્યાએ તમારે આવવું હોય ને તો તમને જે ખાવાની મજા, નહીં ચટણી કે કોઈ જાતનું કંઈ આપવામાં નહીં આવે, ખાલી એમાં લીંબુ અને ડુંગળી, આ બે જ વસ્તુ અને જે બેનું કોમ્બિનેશન કેવું મળે છે, તો આજે તમને બતાવું. અને કેટલા રૂપિયામાં મળે છે એ પણ આજે તમને વિડીયોમાં જ બતાવશું. ચાલો. સુરતની અંદર ડિફરન્ટ ફૂડ મળતું હોય છે અને આપણે આજે એવી જગ્યાએ પહોંચી ગયા છે, ગણપત કાકાના બટાકાવાળા. દોસ્તો, બટાકાવાળા તો બધા જ ખાતા હોય છે, પણ સુરત એક એવી જગ્યા છે અને એવી રીતના લોકો ખાવાની રીત પણ એકદમ ડિફરન્ટ હોય છે. તો આવો આજે તમને આપણે ગણપત કાકાના ત્યાં આગળ જે વડા કહેવામાં આવે છે, જે બટાકાવાળા, તો એ બટાકાવાળા કેવા મળી રહ્યા છે અને કેવો ટેસ્ટ છે, તો આપણે તમને વિડીયોમાં જ બતાવી દઈશું. તો આ એ લોકોની જે સરસ મજાની જે પાર્કિંગ સ્પેસ અને જગ્યા, અને અહીંયા ગરમા ગરમ લોકોને જે ગણપત કાકા અહીંયા ગોટા બધા લોકોને ખવડાવતા હોય છે, તો ચાલો આજે તમને વિડીયોમાં જ બતાવી દઈએ. અને હા દોસ્તો, સુરતની અંદર તમે આવો તો ત્યાં આગળ તમને ગોટા, દાળવડા, ભજીયા અને અલગ અલગ એવી વેરાયટી, અને સૌથી વધારે જે બટાકા વડા વધારે ખાતા હોય છે. અને બટાકા વડા ખાવાની પણ રીત પણ હાવ એકદમ ડિફરન્ટ છે. તો તમને ડિફરન્ટ કેવી રીત છે એ પણ તમને આજે વિડીયોમાં બતાવી દઈએ. આ છે આપણે એ લોકોના મરચા, સરસ મજાના મરચા, જે તરેલા મરચા છે. અને આ જે આપણે જે બટાકા વડાની જે વાત કરતા હતા, જે બટાકા વડાથી જે લોકો ફેમસ થયા છે, અને સુરતની અંદર ઠેર બટાકા વડા મળતા હોય છે. દરેક જગ્યાએ અલગ અલગ ડિફરન્ટ ટેસ્ટ, અલગ અલગ વેરાયટી સાથે. પણ એવું કહેવામાં આવે છે કે સુરતની અંદર સૌથી વધારે બટાકા વડા વેચનાર અને સૌથી પોપ્યુલર અને સૌથી ફેમસ જે આ ગણપત કાકાના બટાકાવાળા છે. મારા ઘણા બધા મિત્રોએ કીધું હતું કે તમે એ જગ્યાએ ટેસ્ટ કરવા જરૂરથી જાજો. અહીં મેથીના ભજીયા, સમોસા, એ બધી જ વસ્તુ મળતી. પણ સૌથી વધારે યુનિક કહેવામાં આવે કે સારામાં સારા જે બટાકાવાળા એ લોકો બનાવતા હોય છે, કોથમીર અને બધી વસ્તુ નાખીને. જ્યારે લીલા બટાકાવાળા, હા, લીલા બટાકાવાળા જે આપણે ખાશું અને ટેસ્ટ કરશું. અને દોસ્તો, જે એની અંદર જે ખાવાની રીત એવી છે કે એની અંદર આપણે લીંબુ નાખવામાં આવે છે. હા, લીંબુ આપણે જે તોડીને અને એને લીંબુ નાખીને પછી જે બટાકાવાળાનો ટેસ્ટ કરવામાં આવતો હોય છે. અને આ ગરમા ગરમ બની રહ્યા છે આપણા માટે બટાકાવાળા. તો આપણે હવે, મારાથી તો રહેવાતું નથી, તમારાથી પણ નથી રહેવાતું ને, તો ચાલો હવે થોડીક જ વારની અંદર આજે બટાકાવાળા આપણા માટે ગરમા ગરમ બની રહ્યા છે. જો બની જાય તો તરત જ આપણે એનો ટેસ્ટ કરશું. અને તમે પણ અમને કહેજો કે આ બટાકાવાળા કેવા લાગી રહ્યા છે. ના, સુરત છે ભાઈ, સુરત તો કંઈક અલગ જ હોય છે, મોજ. દોસ્તો, આપણે જે આજે ગણપત કાકાના જે ભજીયા ખાવા માટે આવી ગયા છે, અને ખાલી ભજીયા જો એક ભજીયા, એને ખાવાની રીત એવી છે કે આની અંદર લીંબુ નાખવામાં આવે ને, બજારમાં કોઈ પણ ભાવ હોય અમારે લીંબુ આપવાના. બહુ મસ્ત જે બટાકાવાળા છે, અને સાથે લીંબુ નાખીને જે ટેસ્ટ કરવાની મને મજા આવી ગઈ. અને ભજીયા, જે આ મેથીના ભજીયા, અહીં ચટણી કઈ એવું આપતા હોય, ખાલી ડુંગળી નહીં જ આપતા હોય. બજારમાં કોઈ પણ ભાવ હોય, આ ત્રણ વસ્તુ આપવાની, મેથીના જે ભજીયા છે એ ઓકે છે. અને આજે સમોસા, પણ સૌથી વધારે લોકો જો કદાચ જે ખાવા આવતા હશે ને, જે આ બટાકાના ભજીયા, જે છુંદાના ભજીયા પણ આપણે કહેતા હોય છે, જે આની અંદર લીલા ધાણા છે અને ડુંગળી, તલ, એ બધી વસ્તુ જે નાખીને લોકો જે બનાવ્યા છે, ટેસ્ટફુલ, સુપર, મજા આવી ગઈ. હવે મને તો ખૂબ જ મજા આવી. તમારા જે આ ભજીયા વિશે તમારું પહેલાં નામ? મારું નામ ગિરીશભાઈ. ગણપત કાકાનો છોકરો. બરાબર. હવે આજે આપણે ભજીયાની શરૂઆત કેટલા ટાઈમથી આપણે કરી હતી? તમારે કેટલો ટાઈમ? પપ્પા 1984 ચલાવતા લારી પર, પછી દુકાન તૂટી ગઈ. પછી 2004માં હું SY બીકોમ ભણતા ધંધામાં પડ્યો. બરાબર. 2006માં સુરતની રેલ આવીને પછી સૌરાષ્ટ્રવાસીઓની ઘરાકી વધી ગઈ. બરાબર. અત્યારે તે ચાલતું છે બધું. બરાબર. જે આ ટેસ્ટ જે તમે લીંબુ નાખીને એ દર વખતે બધાને આપો, કારણ કે ઘણી વાર લીંબુ મોંઘા થઈ જતા હોય, ડુંગળી મોંઘી થઈ ગઈ હોય,
લીંબુનો ભાવ બજારમાં ગમે તેટલો થઈ જાય અમારે આપવા પડે. બરાબર. ત્યારે થોડું ગ્રાહકને કે એક વાર લેવે એમ પણ આપવાના ખરા. વાહ. આજ બજાર હમણાં 4 દિવસથી લીલા ધાણાનું બજાર ટાઈટ ચાલે છે. ઓકે, તો પણ અમારે તો નાખવાના જેટલા જ નાખવાના જેટલા જરૂર હોય એટલા. બરાબર. એવું એમાં નહીં કે કઈ એમાં કંઈ ઘટે નહીં. ઘટે નહીં. નાખવામાં કંઈ ઘટે જ નહીં એમ. આજનું બજાર ધાણાનું 250 રૂપિયા છે બરાબર. કિલોનો. તો એ અમારે પણ એમાં નાખવાના નાખવાનું, કારણ કે એના વગર ટેસ્ટ ના આવે ને એના મજા ના એટલે આવે. ક્વોલિટી મેન્ટેન કરવી પડે અમારે. ક્વોલિટી મેન્ટેન કરવી પડે. અને આપણે જે કદાચ અહીંયા આવવું હોય કોઈને, તો કયો રસ્તો કયો કહેવાય? સુરત કડોદરા મેઇન રસ્તો કહેવાય. સુરત કડોદરા સુરત કડોદરા કુંભારિયા સારોલી મારા માણસની ટી-શર્ટ પછાડી લખાવેલું જ છે. બરોબર. કુંભારિયા આ અમારું કુંભારિયા બોલાય. અમે નામ સરોલી એટલે સરોલી વધારે બોલાય. બરાબર. તો અને બીજું કે તમારો સમય કેટલા વાગેથી કેટલા વાગે ચાલુ? સવારે 7:30 8 વાગે હું આવી જાઉં. છોકરા લોકો 8:30 આવે. બરાબર. 9 વાગે તૈયાર રેડી માલ 9 વાગે તૈયાર થઈ જાય. રેડી. અને ભજીયા તો ચટણી સાથે જ ખાવાની મજા આવે. તો તમને આ જે કોમ્બિનેશન કેવી? તો બધા ખવડાવે. લીંબુ ને કાંદા મરચા સાથે ખવડાવવા પડે અમારે. હા, એ કંઈક અલગ લઈએ છે વધારે. એમ અલગ. કારણ કે ચટણીની જરૂર પડે એવી નથી એમાં. ના, અમારા ભજીયામાં ચટણીની જરૂર નહીં પડે. વાહ. અમે ઘરે ભાવ વધી જાય તો બી કાંદા ને લીંબુ તો આપીએ જ છીએ ને મરચાં બી આપીએ જ છીએ. બરોબર. એટલે એવું નહીં કે ચાલો લોટ હલાવ્યો અને ચટણી બનાવી દીધી ને આપી દીધું ગ્રાહકને. એવું કામ નથી. આપવું જ પડે એમ. મજા આવી ગઈ. અને દોસ્તો, જ્યારે પણ તમે કદાચ આ બાજુ નીકળો ને ત્યારે ચોક્કસથી જ્યારે આજે બટાકાના જે છુંદાના ભજીયા એમાં મને વધારે મજા આવી. કારણ કે લોકો વધારે એ ખાવા ખાસ આવતા હશે. અમે પહેલા કાચા બટાકા છોલીને પછી બાફીએ છીએ અને પછી માલ બનાવીએ. બરોબર. એ અમારી એ છે. બાફીને છોલવાનું નથી. એટલે ખરાબ હોય બટાકો તો પહેલા જ ફેંકી દેવાનો થાય છે. શું વાત છે? હા, એટલે છોલીને બાફવાના એમ બટાકા. છોલીને બાપા. આ પહેલા છોલાઈ જાય ને પછી બફાઈ બટાકા. વાહ, ખૂબ જ મજા આવી ગઈ. અને આ જગ્યાએ તમે જે ગણપત કાકાના બટાકાવાળા તો ખાવા આવડે તો ભૂલતા નહીં. જય માતાજી, જય મોગલાઈ, જય હિન્દ. અને ઉપર જે બટાકાનો મસાલો અને વટાણાનો મસાલો જે રગડો નાખવામાં આવે, અને કોકમની ચટણી નાખવામાં આવે છે, લીલી ચટણી નાખવામાં આવે છે, ડુંગળી અને માથે લોટેપ્સ ચીઝ અને ચીઝ સાથે જે ખાવાની મજા. રેગ્યુલર કરો. એકમાં કોકો વધારે, એકમાં કાંદા નહીં.